નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં રાજકોટ જિલ્લાની ભરતીની માહિતી મેળવીશું. પહેલી જોબ વેકેન્સી છે ઇન્ટેક્સ કેડ કેમ્પમાં, સિલ્વર ઇન્ડસ્ટ્રી એરિયા, માલધારી હોટલની પાછળ, કોઠારિયા રોડ, રાજકોટ. એમાં પહેલી પોસ્ટ છે વીએમસી ઓપરેટર, બીજી પોસ્ટ છે એચએમસી ઓપરેટર, ત્રીજી પોસ્ટ છે ક્યુસી ઇન્સ્પેક્ટર. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. બીજી જોબ વેકેન્સી છે પાવર સોર્સ એન્જિન પાર્ટ પીવીટી લિમિટેડ, મેટોડા જીઆઈડીસી, રાજકોટ. એમાં પહેલી પોસ્ટ છે લાઇન ઇન્સ્પેક્ટર ફોર સીએનસી વીએમસી લેથ ડ્રીલ મશીન શોપ, ક્યુસી ઇન્સ્પેક્ટર વિથ મિનિમમ 5 યર એક્સપિરિયન્સ. ત્રીજી પોસ્ટ છે સીએનસી ઓપરેટર. ચોથી પોસ્ટ છે સ્ટોર કીપર. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ અથવા તો ઈમેલ દ્વારા સંપર્ક કરી શકો છો. ત્રીજી જોબ વેકેન્સી છે જ્યોતિ સીએનસી ઓટોમેશન લિમિટેડમાં, મશીન ઓપરેટર જોઈએ છે. પહેલી પોસ્ટ છે સિલિન્ડર ગ્રાઇન્ડિંગમાં 2 પોસ્ટ, સરફેસ ગ્રાઇન્ડિંગમાં 2 પોસ્ટ. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. ચોથી જોબ વેકેન્સી છે ઓમની ટીચ એન્જિનિયરિંગ પીવીટી લિમિટેડ, મેટોડા, રાજકોટ. એમાં પહેલી પોસ્ટ છે સીએનસી મશીન ઓપરેટર સેટર, બીજી પોસ્ટ છે સીએનસી મશીન પ્રોગ્રામર, ત્રીજી પોસ્ટ છે ટૂલ રૂમ મેનેજર, ચોથી પોસ્ટ છે પ્લાનિંગ મેનેજર, પાંચમી પોસ્ટ છે એકાઉન્ટ મેનેજર, છઠ્ઠી પોસ્ટ છે સીએમએમ પ્રોગ્રામર, સાતમી પોસ્ટ છે ક્વોલિટી એન્જિનિયર અને છેલ્લી એનપીડી ક્વોલિટી એન્જિનિયર. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. પાંચમી જોબ વેકેન્સી છે માર્જ ફોર્સ પીવીટી લિમિટેડ, સાપર. પહેલી પોસ્ટ છે સીએનસી ઓપરેટર, બીજી પોસ્ટ છે વીએમસી ઓપરેટર, ત્રીજી પોસ્ટ છે એચએમસી ઓપરેટર. ગુજરાતના દરેક જિલ્લાની પ્રાઇવેટ કંપનીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.